અરે જેને હાથો મળે નહીં ગુરનો સમય કેવો ગયો છે દીકરાની જે શેરી ક્રિયા થઈ છે કરી નાખી છે પણ ટપુ દાદા અમારે સમજુમાં આખું જગત હુઈ જાય ને બે માણા ઝૂંપડામાં બેઠા બેઠા રોતા હોય આંખની મારી પાછી સોતા આહું જાતા હોય મારી मेरी देवी रूठी मरो से लियो वियो वियो मरो बाबूडो मिलत पूड़न मेली वियो एला बीजा દીકરા નતા ત્યારે તો એક જ છોડવો હતો टबू दादा की जो मारी तू जाता मुड़ टूटिया अरे हमारी वंशनी वेली तड़ा तड़ा जो तारी अरे क्या थी आवे मारो बाबूडो पण एवा समय में कोण सांभळे एवा समय में दीवी सांभळे मारा बाप टपू था ने मन में बहु ओरतो थी मने केले दुख नी वातू क्या करवियो मन टपूड़ा ने केले दुख नी वातू मरु दुख नी वातू बड़वा वालू मरु कोई मरु कपूर ताये मन में विचार थी लाइव ने मारी देवी ने तो पूछू मारा बाप बोला ने देवी मारा बाप सगा महिला की देवी ने तो पूछू सार गुणा नो पाठ नाखी मारा बाप वनानी देवी मारा दादा सगानी देवी ने पूछू खा मारी मारा माथे आवी वेड़ा हाँ बेटा मन खबर पण हाँ भर मारा टबुड़ा बेटा तारी पाए जे कुंजनी जे सोबड़ी से ये सोबड़ी मन खटके मन मेलड़ी ले मन आगुल लगे मन टबुड़ाई सोपड़ी लेखी सोपड़ी लेखी अरे बेटे कुंजनी सोपड़ी नाखी दे सोपड़ी थी तई मान वैदा थी एवा काम था बेटा कदा की सोपड़ी नाखी दे मन मेरणी ने याद कर मारी मेरणी नो बनी जा बेटा कदा चार खंड धरती नी मालिका कोक दी केवी वेड़ा आवे दुख आवे कदा काम नु देहली वैदा आवे कोई जोड़िया होय झपटिया होय एवा समय नी मालिका मन मेरणी ने हाथ करजी
અને બેટા કદાચ ની જોડિયા અને કદાચ સપટી વગાડી તો સપટીએ નો ભગાડું ને એ સુધી મને મેરલી ને જગત ની માલી પા ખોટ લાગી જાય ભાઈ. આજ તને દુઃખ પડ્યું તો હું હાંભળી સૌને લે આ મારી મેરડી ની બોલી સંભાળી લે. મારી મેરડી થી જગતમાં કોઈ સોપડીયું મોટી નથી. અમારે નેનું ભગત હમણે કહેતા હતા ને કે ભાઈ આ જગ્યા માથે માઈએ જે કામ કર્યા છે ને મારે ટપુ દાદાની મેરડી સપટી દેવાની તો અહીંયા વાત રહી, પણ કદાચ ગમે એવા જોડિયા હોય ઝપટિયા હોય અને કદાચ હાકરેથી બાંધ્યા હોય અને બેટા તીલિયા ખાને જગ્યા માથે આવે બેટા જોઈ જોડિયા ઝપટિયા ઉડે ને જો સીમાડો નો ઓરાંગી દઉં ને તેની મને ટપુડા ગરીબની મને મેરડી ને કોઈ લાગી જાય ભાઈ. સગાની દીવી સગો સગાની દીવી બોલું ઉમૈલીની દીવી બોલું. બેટા સોબડીની મને સળકોટ છે, સોબડી નાખી દે ને એક જો તારા મનની નો કરી દઉં અને મારો ટપુડો કદાચ આંગળી સીધે અને બેટા જો આંગળીએ નાંગળી બની જો સોટી નો જાવ ને તેથી તો જગતમાં મારી મેરણીના નામનો સાડીઓ બાંધી દે છે બેટા. દીવી બોલી હતી મારા દાદા સગો સગાની દીવી બોલી હતી કે બેટા જો આટલી મારી કીધી કરતો હો અને આ સોબડી જો નાખી દેતી હો તારો એક ગયો છે ને તારો એક દીકરો ગયો છે ને બાપુડો એક ના બદલે સાર આપી પણ મારો મેલડી નો બની જા મારો મેલડી નો બની જા ને મારા હમણાં તેનું ભગતભાઈ બેસરાજી આવી હતી ને એને મને લલ્લુ ભગત ને કીધું બેટા માણા વાહે નો જાતો માણાનું નો સાંભળતો મારી ટપુડાની મેરડી નું સાંભળતો. માણા વાહે માણાની બોલી મને નો બતાવતો ટપુડાની દીવીએ જે માર્ગ બતાવ્યો છે અને આ તેલિયા ખાલાની જગ્યા માથે મારા ટપુડાની પસેડીનો વ્યવહાર છે ને બેટા મારા બાબુડાને ખોરાની માલિકા લઈ અને આ જગ્યા માથે તેલિયા ખાલાની જગ્યા માથે મારા ટપુડાની અને ટપુડાની મારી મેરડીના મેં નેજા ફરકાવ્યા છે. આ જંગલની માલિકા ધામ રસાવી દીધું છે અને બેટા મારો થઈ અને હાલ અને વહદની જગ્યા માથે આ તેલિયા ખાલાની જગ્યા માથે મારી વસ્તી સામે કોઈ હેરું માંડે અને બેટા જો ટપુડાની મેરડી જો નાગડી બની જો હિસાબ ન કરું ને એ સુધી મને મેરડી મને ખોટ લાગી જાય ભાઈ. તઈ મેરડી બોલી બેટા ચોપડી નાખી દે જો તારી ચોપડી કરતા વધારે કામ ન કરું ને તેથી મને સકલા મહિલાની મને મેરડીને જગતમાં ખોટા બોલી કે જીજા કાઈ વાંધો નહીં માં તું કે છે ચોપડી નાખી દઉં છું. ભલા માણા આ દેવી છે દેવી તમને માર્ગ બતાવે ને માર્ગે આલો ને કોઈ દી કાંટો ન લાગે, પણ જો માર્ગ મેલીએ ને અવળો માર્ગ પકડો ને આ 20 વર્ષ આટલે પોયા ગયા છે. આ 20 વર્ષ પછી વર્ષ 30 વર્ષ જે ગયા હોય ને એનું કારણ ઈ છે દીવીનો